કદમગીરીથી લગભગ 5 કિલોમીટર દૂર જંગલની વચ્ચે છુપાયેલું છે આ સુંદર વોટરફોલ. પણ અહીં પહોંચવું એટલું સરળ નથી, કારણ કે આ વોટરફોલ સુધી પહોંચવા માટે જંગલની વચ્ચે થોડું ટ્રેકિંગ કરવું પડે છે. ચારે તરફ હરિયાળી, શાંત વાતાવરણ અને બસ કુદરતનો સાથ. જેમ જેમ આપણે આગળ વધતા જઈએ એમ દૂરથી પાણીનો અવાજ સંભળાવા લાગે છે, અને એ અવાજને ફોલો કરતા અચાનક સામે આવે છે આ અદ્ભુત વોટરફોલ.